નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એન્જલ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌ ફરી સ્વાગત છે. વૈદિક મેથ્સમાં આજે આપણે આગળના ટોપિક શીખીશું. શુદ્ધ મેથડ ઓફ એડિશન. શુદ્ધ મેથડ ઓફ એડિશન આગળનો ટોપિક. માં શુદ્ધ એટલે શું? ઓકે, પ્યોર. શુદ્ધ એટલે શું? તો પ્યોર. મેથ્સમાં ગણિતમાં આપણે 0 1 2 3 4 5 6 7 8 અને 9 આ જે અંકો છે એને આપણે કહેશું પ્યોર. એને આપણે શું કહેશું? પ્યોર ડિજિટ. બે અંકના જે નંબર છે ટુ ડિજિટ, જેમ કે 11 12 30 40 50 ઓકે, આને આપણે કહેશું નોન પ્યોર. સિંગલ ડિજિટના જે અંકો છે એને આપણે પ્યોર કહેશું. ડબલ ડિજિટના જે અંકો છે એને આપણે નોન પ્યોર નંબર કહેશું. એડિશન એટલે સરવાળો. આજે આપણે સરવાળો જોઈશું. પાંચ 7 3 2 5 6 આપણી પાસે એટલા અંકો છે. આપણે આનો સરવાળો કરવાનો. તો કઈ રીતે? તો 6 + 5 6 ને 5 11. 11 એટલે શું કહેવાશે? નોન પ્યોર. તો આપણે શું કરવાનું? 6 ને 5 11. 11 એટલે એક આ કુદરતી કરી દઈશું. તો આપણે એને શું સમજવાના? 1. 11 માંથી આપણે 1 2 ને 1 3 3 ને 3 6 6 ને 7 13. 13 માં આપણે કુદરતી કરીએ 3 5 ને 3 8. અહીં આપણે ગણશું 1 અને 1 કેટલા થશે? તો સરવાળો કેટલો થશે? 28. એ રીતે આપણે ડબલ ડિજિટમાં કરીએ. ચાલો 25 35 37 32 45 57. અહીં આપણે 7 ને 5 12 12 ને આપણે કુદરતી કરી દઈશું. એક અહીં આવી ગયું. વધ્યા કેટલા? 2 2 ને 2 4 4 ને 7 11 11 ને કુદરતી કરી દે 10 અહીં આવી ગયા. એક વધ્યો. 5 ને 1 6 6 ને 5 11 કુદરતી કરી દઈએ. 5 ને 4 9 9 ને 3 12 12 ને 3 સોરી 5 ને 4 9 9 ને 1 10 10 ને 10 આવ્યા. પાછા આપણે એને કુદરતી કરી દઈએ. 3 ને 3 6 6 ને 1 7 7 ને 3 10 ના 2 2 ને 1 3. અહીંયા કેટલા હતા? 1 ને 23. 3 ડિજિટમાં આપણે લઈએ 531 437 235 240 538. સરવાળો કરીએ આપણે. 8 ને 5 13 13 આવ્યા એટલે કુદરતી કરી દઈએ. 7 ને 3 10 10 આવ્યા એટલે પાછા કુદરતી કરી દઈએ. અને આ 1 3 ને 4 7 7 ને 3 10 10 ને 1 11 11 ની કુદરતી પાછી કરી દઈએ. એક વધ્યા. 3 ને 1 4 4 ને 1 5 5 ને 3 8 5 ને 2 7 7 ને 2 9 9 ને 1 10 10 ને 4 14 14 આવ્યા એટલે કુદરતી કરી દઈએ. 5 ને 4 9 ના કેટલી છે? 1. આપણો જવાબ કેટલો થશે? 1981. આ હતી શુદ્ધ
મેથડ ઓફ એડિશન. તમે પણ આ રીતે અલગ અલગ રકમ લઈ પ્રેક્ટિસ કરી શકો છો. આભાર.